जय जिनेन्द्र, जय प्रभु। हूँ छु अतुल खंडेरिया फ्रॉम चेन्नई, इंडिया। मारा अमेजिंग स्पिरिचुअल एक्सपीरियंसेस आज थी 30 वर्ष पहला, एट्ले कि 1994 थी शुरू थे। જ્યારે પહેલી વાર મને અનુભવ થયો અને જે હર્ષનો આનંદ અનુભવ કર્યો, ત્યાં મને લાગ્યું કે ચોક્કસ મારા ધ્યાનમાં હું એક સ્ટેપ આગળ વધી ગયો, પણ મને ખબર નહોતી કે કેટલી મોટી એચિવમેન્ટ હતી। એ તો સારું થયું, 2015માં ધરમપુર જવાનું થયું અને અનાયાસે પૂજ્ય બાપાજીની કોશિશ કરી એપોઇન્ટમેન્ટ લેવાની, અને એક કલાકના વેઇટિંગ પછી થાકીને અમે જ્યારે રિટર્ન થવાના હતા કે હજી વારો નથી આવ્યો, ત્યાં અમારો વારો આવ્યો। એક તો એ ખુશી હતી અંદર જીવાની, અને બીજું જ્યારે અંદર ગયા પછી પૂજ્ય બાપાજીએ થોડીક વાતો કર્યા બાદ કંઈક એવા હૃદયસ્પર્શી હાર્ટ ટચિંગ વાક્યો કીધા કે મારી અંદર જે અનુભૂતિ હતી એની મેળે શરૂ થઈ ગઈ, અને એ અનુભૂતિ હંમેશ કરતાં થોડી વધારે જ હતી। કારણ કે એક તો બાપાજીને મળવાનો આનંદ, બીજું બાપાજી સામે વાત કરવામાં એટલો હર્ષ થયો, અને બાપાજી ચૂપચાપ જોતા હતા। દસેક સેકન્ડ મારી અનુભૂતિ ચાલી હશે, ત્યારબાદ બાપાજી બોલ્યા કે તમે તો સ્વયં બુદ્ધ છો। સ્વયં બુદ્ધ એટલે કે જે સ્વયં પોતાની મેળે મોક્ષ માર્ગ ગોતી લે અને મોક્ષ પહોંચી જાય, એને કોઈના માર્ગદર્શનની જરૂર નહીં। કેટલી મોટી એચિવમેન્ટ! આટલા વર્ષોથી મારી પાસે હતી પણ મને ખબર નહોતી। હું માનતો હતો કે એક ધ્યાનની કોઈક હાયર લેવલ છે, અને મને એટલો જ મતલબ હતો કે મને એમાં ખૂબ મજા આવતી હતી એટલે હું કરતો હતો। 1994 થી 2015 21 વર્ષ સુધી હું એને ધ્યાન સમજીને જ કરતો હતો, પણ જેવું બાપાજી આ કીધું એટલે મને એટલો ઉલ્લાસ થયો, એટલું દઢતા આવી કે હવે બસ, હવે તો મારે આમાં પૂરેપૂરું લાગી જવું છે। અને તમે નહીં માનો, 21 વર્ષમાં મેં જે પ્રગતિ કરી હતી એના કરતાં અનેક ગણી પ્રગતિ 2015 પછી થવા લાગી। બાપાજીએ એ પણ કીધું કે કાં તો આગલા ભવમાં તમારી બહુ ઉચ્ચ કક્ષાની સાધના થઈ છે કે જેનું અત્યારે અનુસંધાન થઈ ગયું, તમારે કોન્ટેક્ટ થઈ ગયો છે એની સાથે, લિંક થઈ ગયું છે, એટલે તમને આવી અનુભૂતિ થાય છે। મારા હર્ષનો કોઈ પાર નહોતો। બાપાજીએ મારા ઉપર એટલો મોટો ઉપકાર કર્યો હતો કે જાણે મારો રસ્તો હવે એકદમ સ્પષ્ટ થઈ ગયો હતો, અને મન તો એ વિચારીને ખુશી થતી હતી કે મારો મોક્ષ નિશ્ચિત છે, ખાલી મારે હવે પુરુષાર્થ કરવાનો છે, જેટલો બને એટલો વધારે ને વધારે, જેથી ગયા જન્મમાં કે આગલા જન્મમાં સાધના કરવા છતાં મારું કંઈ મોક્ષ તરફ જવાનું થયું નહીં, તો હવે મારે મોડું નથી કરવું, હવે ગમે એમ કરીને પણ સ્થિત કાર્ય સિદ્ધ કરી લેવું છે। મારા માટે બહુ મોટું મોટિવેશન હતું। ત્યાર પછી બાપાજીએ મને પોતાના મહેલમાં, એટલે કે આત્માર્પિત નિવાસમાં બોલાવ્યો, અને ત્યાં બે બુક્સ પણ આપી। પણ મારા માટે મોટામાં મોટો આનંદ એ હતો કે મારો મોક્ષ નિશ્ચિત છે, એ આજે 21 વર્ષ પછી મને ખબર પડી છે। જાને મારી ઓળખાણ બાપાજીએ મને કરાવી કે તું તો સ્વયં બુદ્ધ છો। ધરમપુરથી ચેન્નઈ આવ્યા બાદ મેં આ વાત કોઈને કરી નહીં કે હું સ્વયં બુદ્ધ છું, કારણ કે મને એક વાતનો ડર હતો કે કદાચ જો મને અહંકાર આવી જશે તો પછી મારો માર્ગ બદલાઈ જશે, અને આગલા ભાવોમાં પણ ઉચ્ચ સાધના કરીને કાંઈ પામી તો શક્યો નથી
ત્યાં બી ક્યાંક ને ક્યાંક પ્રમાદ થઈ ગયો જ હશે, જેથી કરીને આજે હું અહીંયા છું. તો હવે બસ, હવે મારે અહંકારને કોઈ ચાન્સ દેવો નથી. એટલે આ વાત કોઈને કીધી નહીં. ને 2015થી આજે થઈ ગઈ 2024, 9 વર્ષ, એમાં છેલ્લા 1 વર્ષથી મેં અમુક યોગ્ય જીવોને કીધું કે આ પ્રમાણે મને બાપાજીએ કહેલ છે. અને ત્યાર પછી મને એવું સમજાણું કે એમાં હવે કંઈ મને અહંકાર થતો નથી, ઉલટાનું સામેવાળાને ખુશી થાય છે અને અનુમોદના પણ કરે છે. એટલે મને થયું કે હવે મારે કેવું જોઈએ યોગ્ય જીવોને, કે તમે આ રીતે પણ આગળ વધી શકો છો. અને બીજી એક વાત એ કે હમણાં થોડાક વખત પહેલાં મને સ્ટ્રોક પણ આવી ગયો અને આજે મારી ઉંમર 66 વર્ષની છે. ખબર નહીં હજી કેટલું આયુષ્ય બાકી છે. તો આ એક માર્ગ થોડોક અલગ જણાય છે મને. અને આ માર્ગ પણ જો કોઈને અનુકૂળ આવી જાય તો આસાનીથી એ પણ કંઈક પામી શકે એમ છે. તો આ કારણસર હવે હું આ બધા વિડીયો રિલીઝ કરું છું, જૂના વિડીયો કે જેમાં તમને મારા ધ્યાન કરતા દરમિયાન અનુભૂતિ થાય છે. અનુભૂતિની જ્યારે ક્લાઇમેક્સ આવે છે ત્યાર પછી ડ્રોપ્સ પડે છે, એ પણ તમને દેખાશે. આ બધાથી તમને એક અનુમોદના કરવાનો મોકો મળશે અને કદાચ તમે કંઈક પામી જશો. આ એટલા માટે કહું છું કે જેમ ચોથા આરામાં જ્યારે કોઈ જીવ કેવળ જ્ઞાન પામતું તો એ જોઈને બીજા કોઈ જીવ સહજ અનુમોદના કરતા નહીં, એમને કેવળ જ્ઞાન થઈ જતું. તો અત્યારે તો 5મો આરો છે. કેવળ જ્ઞાન તો સત્ય નથી, પણ સમ્યક દર્શન તો સત્ય શક્ય છે. તો એમાં પણ જો અજાણતા સહજ અનુબોધના થઈ જશે તો તમારું કામ પણ થઈ જશે. એટલે આ કારણસર હવે આ વિડીયો બનાવ્યો છે. અને મારા જેટલા અંગત એક્સપિરિયન્સ હતા અને ક્યાં ક્યાં સંજોગમાં મને એ બધા પાયમાં હું એનાથી મને મદદ થઈ, એ બધા પ્રસંગો એક પછી એક આ વિડીયોમાં હું કહીશ. અને જે મારી અનુભૂતિ થાય છે એનો પણ વિડીયો મેં મૂક્યો છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોના અંતમાં. તો આ બધા દ્વારા હું આશા રાખું છું કે તમને જરૂર કંઈક પ્રાપ્ત થાય. બીજી એક વાત કે આ વિડીયો જ્યારે પહેલી વાર જોશો ને ત્યારે પૂરી તૈયારી સાથે જોજો. તૈયારી 2 જ વસ્તુની, એક એકાંત હોવું જોઈએ, ગ્રુપમાં નહીં જોતા. અને બીજું કે ઉતાવળ ન હોય, શાંતિથી જોજો, એવા સમયે જોજો જ્યારે તમારું ઉતાવળ ન હોય. આ 2 હશે ને તો શું થશે કે પહેલાં જ વિડીયોમાં તમારું ટોટલ કોન્સન્ટ્રેશન રહેશે અને શક્યતા વધારે હશે તમને કંઈક પામી જવાની. પણ એ જ તમે જ્યારે બીજી વાર કે ત્રીજી વાર રિપીટ જોશો ને તો એ શક્યતા ઘટી જશે. એટલે પહેલો વિડીયો જ્યારે પહેલી વાર જુઓ ત્યારે જ પૂરી તૈયારી સાથે જોજો. બાપાજીને મળવાનું થયું એનાથી 1 વર્ષ પહેલાં, એટલે કે 2014માં મારે કોબા જવાનું થયું. અને ત્યારે 9:30 વાગે સવારે જિનેન્દ્ર પૂજા થતી ને એમાં સાહેબજી આવતા. અને હું હંમેશા પલાઠીવાડીને બેસું એટલે આગળ બેસવાનું થાય અને એને મને કદાચ ધ્યાન કરતા જોયો હશે. પછી જ્યારે મારે એમને એકાંતમાં મળવાનું થયું તો મને જોતા વેદ બોલી ઉઠા, તમારા જેવી ધ્યાનની સ્થિરતા મેં ક્યાંય જોઈ નથી. આઈ વોઝ નોટ પ્રિપેર્ડ, હજી તો જસ્ટ એન્ટર થયો તો હું. મેં કીધું શું કહો છો સાહેબજી? તો કે તમારા જેવી ધ્યાનની સ્થિરતા મેં ક્યાંય નથી જોઈ. મારા માટે આ બહુ મોટું મોટિવેશન હતું, પ્રેરણા મળી મને. અને દઢતાપૂર્વક નક્કી કર્યું કે હવે બને એટલો સમય ધ્યાનમાં રહેવું છે. કારણ કે એમનું કહેવાનું એ જ હતું કે આ ધ્યાન છે અને હું પણ એ જ માનતો હતો કે આ ધ્યાનનું એક હાયર લેવલ છે. થેન્ક્સ ટુ બાપાજી કે એમણે મને પછી 2015માં સમજાવ્યું કે હું તો સ્વયં બુદ્ધ છું. તો કોબામાં હતો ત્યારે કે અતુલભાઈ લાંબો સમય સુધી કોબામાં રહે છે પણ આપણા એક પણ સ્વાધ્યાય એટેન્ડ નથી કરતા.
બસ આખો દિવસ ધ્યાન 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 કરે છે. ત્યારે સાહેબજીએ સ્માઇલ કરીને કહેલું કે અતુલભાઈને હું ઓળખું છું, એ જે કરે છે એ બધું બરાબર છે, તમે કોઈ એમને ડિસ્ટર્બ નહીં કરતા. આ બહુ મોટો ઉપકાર હતો સાહેબજીનો મારી ઉપર. તમે જોયું ને એ જ અનુભૂતિ છે. તમને લાગ્યું હશે કે હું કદાચ રોઉં છું, ક્યાં કોક જાતનું રુદન હશે, પણ રુદન પછવાડે લાંબુ ચાલે. ક્લાઇમેક્સ પછી રુદન લાંબુ ચાલે, ડૂસકા આવે અને લાંબુ ચાલે. જ્યારે આ તમે જોશો કે જેવી અનુભૂતિ પૈતી કે બધું ખતમ, એકદમ નોર્મલ ફેઝ. એટલે આમ થવાથી મારે ઘણા વખતથી એક ફિકર હતી મને કે મારે એકાંત મૌન સાધના ક્યાં કરવી. જ્યાં જાઉં ત્યાં બધા કે તમારે મારો શેડ્યુલ ફોલો કરવો પડશે. તો સાહેબજીએ મારી આ તકલીફ કાયમ માટે દૂર કરી. એકવાર મેં સાહેબજીને પૂછેલું કે હું જે આ ધ્યાન કરું છું, ત્યાર પછી થોડા સમય બાદ એમાં અનુભૂતિ શરૂ થાય છે અને ત્યાર પછી એની ક્લાઇમેક્સ આવે છે, એ બધું ધીરે ધીરે થાય છે ને આખે રસ્તે મને હર્ષ હર્ષ વધતો જાય વધતો જાય, પણ જ્યારે પડવાનું થાય છે ક્લાઇમેક્સ પછી તો એ બધું એક સાથે અચાનક ઝીરો થઈ જાય છે, નીલ. ધીરે ધીરે ઉતરવાનું થતું નથી, પાછો એમાં ક્યાંય હર્ષની અનુભૂતિ થતી નથી. ત્યારે સાહેબજીએ મને બહુ જ સરસ એક એક્ઝામ્પલથી સમજાવ્યો કે તમે જેમ પત્તાનો મેલ બનાવતા હો ને, તો એક એક પત્તું ધીરે ધીરે શાંતિથી સાવચેતીથી મૂકતા જાઓ મૂકતા જાઓ અને તમારો મહેલ બનતો જાય. પણ એમાં એક પત્તું ખોટું મૂકાણું ને, એટલે કે એક અશુભ વિચાર તમને ધ્યાન દરમિયાન એ આવ્યો ને, તો આખો મહેલ ભૂસ, કડડડ ભૂસ. એટલે તમને નીચે ઉતરતી વખતે હર્ષ થવાના કોઈ રસ્તો જ નથી. તમે ચડો ત્યારે જ હર્ષનો અનુભવ કરી શકો છો. મને એમની આ વાત બહુ જ સાચી લાગી અને મને ખૂબ જ મદદરૂપ બની પછી આગળ વધવામાં. 2014 પહેલાં યાદ નથી ક્યારે, પણ ત્યારે અમુક મારા મિત્રોએ કીધું કે તમે જ્યારે ધ્યાન કરતા હો છો ને તો તમારા મોઢા ઉપર બહુ જ સરસ હેપી હેપી હર્ષ હર્ષના એક્સપ્રેશન હોય છે. આવું મેં આ પહેલાં બી સાંભળેલું, તો મને તે દિવસે વિચાર્યો કે લાવ ટ્રાય કરું કેવો લાગું છું. તો પછી ઘરે આવી ધ્યાન કરવા બેસી ગયો, સામે મારો મોબાઈલ રાખી દીધો ને એમાં વિડીયો ચાલુ કરી દીધો. અડધી કલાકના ધ્યાન પછી વિડીયો રિપ્લે કર્યો તો જોયું કે હા, ફેસ ઉપર તો બહુ સરસ એક્સપ્રેશન છે, એકદમ હર્ષના નહીં, પાછા વધતા જાય વધતા જાય ને પછી ક્લાઇમેક્સ આવે. પણ બીજું એ જોયું કે ક્લાઇમેક્સ આવે છે ત્યારે જે મોઢું જરા ખુલે છે એની અંદર ડ્રોપ્સ પડતા દેખાય છે. મેં તો આ શું છે, એટલે એ વિડીયો લઈને હું એ વખતે જસરાજી મહારાજ સાહેબ ચેન્નઈમાં સેસ કાર્ડમાં વિચારતા હતા એમની પાસે ગયો, એમના વિડીયો દેખાડ્યો અને પૂછ્યું કે કદાચ આ શાંત સુધાર રસ્તો નથી. તો એને સ્માઇલ કર્યું, મને કે તમને તો ઘણા વખતથી પ્રાપ્ત છે. મારી ખુશીનો પાર ન રહ્યો. એનો મતલબ એ નીકળતો હતો કે હું એમની ઘણી શિબિરો એટેન્ડ કરતો, 10-10 દિવસની લગભગ 15-1 શિબિર એટેન્ડ કરી છે અને 3-3 દિવસની શિબિરો તો ઘણી, યાદ પણ નથી કેટલી. એટલે એમણે એ દરમિયાન જોયું હશે પણ મને કીધું નહીં હોય, કારણ કે આમાં મોટો ડર એ હોય છે કે અગર મને અભિમાન આવી ગયું, મને ભરોસો આવી ગયો કે હા હવે મારું નિશ્ચિત છે બધું, તો પુરુષાર્થનું ડાયરેક્શન બદલાઈ જાય, કદકો નીચે પડવાનું પણ થાય. એટલે આ રીતે એમનો ખૂબ ખૂબ ઉપકાર રહ્યો મારા ઉપર. અને હવે પછી તમને જણાવીશ કે જે આખી મારી પ્રગતિ શરૂઆતની થઈ એમાં એની શિબિરોએ મને બહુ મદદ કરેલી.
અલબત્ત હું એમની શિબિરોની મેથડ ફોલો નહોતો કરતો, કારણ કે એમનું બધું હતું એ ગોએન્કાજીની પદ્ધતિ ઉપર હતું, અને મેં એ પદ્ધતિ કરી તો એમાં મને ઓલો અનુભૂતિ નહોતી થતી. એટલે હું મારી રીતે કરતો હતો, કેમકે મારી રીત એવી હતી કે કોઈ બી શુભ અનુષ્ઠાન લઈને શુભ વિચાર અને એમાંથી પછી શુભ ભાવ અને પછી ચિંતન દ્વારા તીવ્ર શુભ ભાવ, અને તીવ્રતા વધતી જાય વધતી જાય વધતી જાય પછી અચાનક શુદ્ધ ભાવ શરૂ થાય અને અનુભૂતિ શરૂ થાય. એટલે તો હવે હું તમને વિડીયો દેખાડીશ કે જેમાં તમે મારી અનુભૂતિ જોઈ શકશો, અને અનુભૂતિમાં જ્યારે ક્લાઇમેક્સ આવશે અને મોઢું સેજ ખુલશે તો તમને એમાંથી ડ્રોપ્સ પડતા દેખાશે, જે શાંત સુધારસના ડ્રોપ્સ છે. જનરલી હું જ્યારે ધ્યાન કરું છું ત્યારે આ ડ્રોપ્સ મોઢાની અંદર જ હોઈ રહે છે, પણ આ તો વિડીયો લેવો છે, હું જરાક માથું નીચું નમાવીને રાખીશ એટલે ટીપા બહાર આવશે અને તમે જોઈ શકશો. આ ટીપા ક્યારે પડે છે એ પણ તમને જણાવું કે જ્યારે ધ્યાનમાં મારું 4-5 વાર અનુભૂતિ થઈ ગયા પછી આ ટીપા શરૂ થાય છે પડવાના. ક્યારેક થોડાક ટીપા શરૂઆતમાં પડે અને છેલ્લે છેલ્લે ખૂબ પડે. એટલે મેં બે વિડીયો રાખ્યા છે એક પછી એક. પહેલા વિડીયોમાં તમને ખાલી બે ડ્રોપ્સ પડતા દેખાશે, અને એ ઝૂમ પણ કર્યું છે એટલે તમે જોઈ શકશો ક્લિયરલી, અને તમે નોટિસ કરી શકશો કે એમાં જરાય ચિકાશ નથી, થૂંક નથી. જ્યારે બીજા વિડીયો નેચરલ રાખ્યો છે પણ એમાં ઘણા બધા ડ્રોપ્સ પડશે. તો આ એક એવી ઉપલબ્ધિ થઈ ગઈ છે અનાયાસે અજાણતા, કે જે હું 30 વર્ષથી મારી પાસે રાખીને બેઠો હતો એમાંથી 2015 પછી જ મને ખબર પડી કે મારી કેટલી મોટી અચીવમેન્ટ હતી. પણ છતાં મેં કોઈને કીધું નહોતું, કારણ કે મને ડર હતો કે કદાચ મને અહંકાર આવી જશે. તો હવે આ હું તમને આ વિડીયો બધા રિલીઝ કરું છું, તમે જોઈ શકો છો કે કઈ રીતે આ બધી અનુભૂતિ થઈ છે અને એનું શું પરિણામ આવે છે. આ પરિણામ ઈજ આ શાંત સુધારસ છે. તમે જે બે વિડીયો જોયા એ બંને લેસ ધેન 1 મિનિટના વિડીયો હતા, પણ 1 મિનિટમાં કોઈ આવું ધ્યાન થતું નથી, કોઈ શાંત સુધારસની પ્રાપ્તિ થતી નથી. મારું ધ્યાન ઓછામાં ઓછું 1/2 કલાક થાય ત્યાર પછી જ એમાંથી ડ્રોપ્સ પડવાના શરૂ થાય છે. આ તો તમને દેખાડવા માટે મેં ખાલી 1 સેકન્ડનો જે 1 મિનિટનો જે વિડીયો હતો લેસ ધેન 1 મિનિટનો એ તમને કટ કરીને દેખાડ્યો છે. તો આશા રાખું છું કે તમે પણ આ જોયો, અવારનવાર જુઓ અને તમારા ભાવ ઉત્કૃષ્ટ થાય અને તમે પણ કંઈક પામી જાઓ. હવે હું તમને કયા સંજોગમાં આ બધું પ્રાપ્ત થયું અને કેવી સિક્વન્સ હતી એક પછી એક પ્રસંગોની જેમાં હું પસાર થતો ગયો. એક પ્રસંગ જો આગળ પાછળ થયો હોત કે મારી તૈયારી ન હોત કે કંઈક હું બીજી રીતે બિહેવ કરત તો મને કોઈ દિવસ અનુભૂતિ ન થાત. બીજા અર્થમાં જે મારી યોગ્યતા હતી એટલું જ મને મળ્યું, કેમ કે યોગ્ય જ્યારે નિમિત્ત આવે છે ત્યારે યોગ્યતા જ કામ કરે છે. તમને વિચારવા માટે સમય નથી, અને વિચારશો તો નિમિત્ત વયું જશે, કાંઈ નહીં થાય. એટલે જેટલી બને એટલી યોગ્યતા વધારશો તમે પણ જરૂર પામશો. તો આ દરેક વસ્તુ મેં તમને પાર્ટ 2 એમાં તમને આ બધા વિડીયો મેં બનાવ્યા છે જેમાં તમને આ બધી ડિટેલ આપીશ કે કઈ રીતે મને પ્રાપ્ત થયું. જય પ્રભુ, જય જીનેતા.